નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી ફૂલેલા અને એકદમ સોફ્ટ એવા મેથી બાજરીના વડા। મેથી બાજરીના વડા ઠંડા ખૂબ જ સરસ લાગે છે, જે આપણે રાંધણસઠના દિવસે બનાવીને સાતમના દિવસે ખાઈ શકીએ છીએ। તો ચાલો એકદમ પરફેક્ટ એવા મેથી બાજરીના વડા બનાવવાનું શરૂ કરીએ। મેથી બાજરીના વડા બનાવવા માટે એક મોટું મિક્સિંગ બાઉલ લઈ લઈશું। હવે તેમાં 2 કપ બાજરીનો લોટ એડ કરી દઈશું। વડામાં સરસ બાઇન્ડિંગ આવે એ માટે તેમાં 2 ટેબલસ્પૂન ઘઉંનો ઝીણો લોટ એડ કરીશું, જે આપણે રોટલી કરવા માટે યુઝ કરીએ એ લોટ જ લેવાનો છે। વડાને ટેસ્ટી બનાવવા માટે તેમાં 2 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું અને હવે તેમાં અડધો કપ જેટલી ધોઈને ઝીણી કટ કરેલી મેથી એડ કરી દઈશું। જો તમારે મેથી એડ ના કરવી હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ મેથીથી વડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। હવે તેમાં હાફ ટેબલ સ્પૂન લીલા મરચાંની પેસ્ટ, હાફ ટેબલ સ્પૂન લસણની પેસ્ટ, હાફ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અહીં આપણે લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી છે, તો એ પ્રમાણે સૂકું મરચું એડ કરવું। હવે તેમાં હાફ ટીસ્પૂન હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, હાફ ટીસ્પૂન અજમો, તેને હાથની મદદથી ક્રશ કરીને એડ કરીશું। 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ। વડા એકદમ સોફ્ટ બને એ માટે તેમાં 1/2 ટેબલ સ્પૂન જેટલું કુકિંગ ઓઇલ એડ કરી દઈશું અને હવે તેમાં અડધું જેટલું લીંબુ નીચોવી દઈશું। અહીં આપણે વડામાં ગળપણ, તીખાશ અને ખટાશને ચડિયાતું રાખવાનું છે, જેથી વડા એકદમ સરસ ટેસ્ટી લાગે। હવે બધી જ વસ્તુને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી મેથીમાં જે મોઇશ્ચર રહેલું હોય તે રિલીઝ થઈ જાય અને લોટ બાંધતી વખતે પાણી એડ કરવાનો આઈડિયા આવે। હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરીને ભાખરીથી થોડો સોફ્ટ અને પરાઠાથી થોડો હાર્ડ એવો લોટ બાંધી લઈશું। અહીં આપણે પાણી વધારે એડ ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું। મેં લોટ બાંધીને રેડી કર્યો છે। હવે આપણે તેની ઉપર થોડું તેલ એડ કરી દઈશું અને સારી રીતે ગ્રીસ કરી લઈશું। લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે। હવે આપણે એક મીડિયમ સાઇઝનો લુવો લઈશું અને તેને હાથની મદદથી રાઉન્ડ શેપ આપી દઈશું। હવે આપણે લુવાને ફ્લેટ કરી દઈશું અને હથેળીના ઉપરના ભાગે તેને સારી રીતે ટીપી લઈશું। પછી આંગળીઓની મદદથી તેની બધી જ સરફેસ ફ્લેટ કરી દેવાની અને હવે જો ઉપરથી તમારે તલ લગાવવા હોય તો વડા ઉપર પાણીવાળી આંગળી કરી દઈશું અને ઉપરથી આપણે આ રીતે તલને સ્ટીક કરી દઈશું। તો એકદમ સરસ વડું ટીપાઈ ગયું છે। સેમ આ રીતે આપણે બીજું વડું પણ બનાવી લઈશું, તેને પણ આપણે ઉપરથી તલ ચોંટાડી દઈશું। હવે જો તમને વડા ટીપતા આવડતું નથી તો આપણે બીજી રીતથી વડું બનાવીશું, તો એ માટે સેમ આપણે એક મીડિયમ સાઇઝનો રાઉન્ડ બોલ બનાવી દઈશું અને હવે આપણે એક પ્લાસ્ટિક શીટ લઈશું, તેને થોડા તેલની મદદથી ગ્રીસ કરી લઈશું। તેની ઉપર આપણે લુવો લઈશું અને ઉપર આ રીતે તેને કવર કરીને એક વાટકીની મદદથી પ્રેસ કરી દઈશું। આનાથી પણ એકદમ સરસ ઇવન શેપનું વડું બનીને રેડી થઈ જશે। હવે ઉપરથી જો તમારે તલ લગાવવા હોય તો આંગળીની મદદથી વડાને ભીનું કરી દઈશું અને હવે ઉપરથી આપણે તલને સ્ટીક કરી દઈશું। તમે જોયું ને, આ રીતથી પણ કેવું સરસ વડું બનીને રેડી થઈ જાય છે। તમને જે મેથડ ઇઝી લાગે તે મેથડથી તમે વડા બનાવી શકો છો। હવે વડાને ફ્રાય કરવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે। તેમાં એક નાનો ટુકડો નાખીને જોઈએ તો તરત ઉપર આવે છે, એટલે કે આપણું વડા તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે તેમાં વડા એડ કરી દઈશું, તો તલ ચોંટાડેલો છે તે ભાગ નીચે રાખવાનો। કડાઈમાં એકી સાથે વધારે પડતા વડા એડ ના કરી દેવા, નહીતર તે પ્રોપર ફ્રાય નહીં થાય અને તેલ ભરાઈ જશે। વડાને કડાઈમાં એડ કર્યા પછી પલટાવવાની જલ્દી ના કરવી।
વડા જ્યારે એની રીતે ઉપર આવે ત્યારે તેની સાઈડ ચેન્જ કરી દેવી અને પછી બંને સાઈડથી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ફ્રાય કરવાના છે. વડાને હાઈ ગેસની ફ્લેમ ઉપર ક્યારેય ફ્રાય ના કરવા, કારણ કે બહારથી ડાર્ક કલરના થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. અને જો તમે લો ગેસની ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો તે વધારે તેલ એબ્ઝોર્બ કરી લેશે અને ઓઇલી બની જશે. વડા આપણા લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે અને ઠંડા થયા પછી થોડા વધારે ડાર્ક થશે. એટલા માટે હવે તેને નીકાળી દઈશું અને એક ટિશ્યુ પેપર ઉપર મૂકી દઈશું. સેમ આ રીતે બીજા વડાને પણ ફ્રાય કરી દઈશું અને હવે તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું. તમે જોયું ને કેટલા સરસ વડા બનીને રેડી થઈ ગયા છે. ઠંડા વડા ખાવાની તો ખૂબ જ મજા પડે છે. આ રાંધણસઠ ઉપર તમે પણ આ રીતે મેથી બાજરીના વડા જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.